એટલે મેં મારા સ્વભાવ પ્રમાણે કહ્યું કે આ બધા આવેલા લોકો છે, લાવેલા કોઈ છે નહીં. વાત થતી હતી ત્યારે કોઈ એમ કહ્યું કે કેમ સભાખંડ આઘો ભરાયેલો નહીં હોય, એટલે મેં મારા સ્વભાવ પ્રમાણે કહ્યું કે આ બધા આવેલા લોકો છે, લાવેલા કોઈ છે નહીં. અત્યારના સિઝન લાવેલાની ચાલે છે, પણ જે કોઈ આવ્યા છે તે સમજીભાઈ કે આયોજકોના લઈને નહીં, પણ સ્વામી શ્રી સચ્ચિદાનંદજી પ્રત્યેના પરમ માર્ગે આવ્યા છે. આવા ધન્ય પ્રસંગે મને અહીંયા ઉપસ્થિત રહેવાનો અને સ્વામીશ્રીનો પરિચય આપવાનું કામ સોંપવામાં આવ્યું, એટલે હું આયોજકોનો અહોભાવ વ્યક્ત કરું છું. આ ધન્ય પળ છે કે હું બે વિભૂતિઓની સાથે સાનિધ્ય માણી રહ્યો છું. મિત્રો, મને ઘણીવાર એવું લાગ્યું છે કે સંતોમાં પણ આદર્શ સંત હોય એવું કહેવું પડે એવો હવે જમાનો આવ્યો છે. સામાન્ય રીતે ઘી શુદ્ધ હોય એમ કહેવું ન પડે, ઘીની આગળ શુદ્ધ વિશેષણ લગાડવાની જરૂર નહીં, કારણ કે શુદ્ધ જ હોય, શિક્ષક પણ સાચો જ હોય, પણ બધામાં આવું વિશેષણ લગાડવું પડે છે. એનો અર્થ એવો છે કે ક્યાંક કોઈ પોલ્યુટેડ વસ્તુઓ પણ હાજર છે. અને છેલ્લા થોડા સમયથી તો આપણને એમ લાગે છે કે સાધુ સંતોની દુનિયા તો લગભગ પોલ્યુટેડોની દુનિયા થઈ ગઈ છે, અને પરિણામે એમાંથી કોઈ આપણા દિલમાં વસેલા કોઈ જાતના આડંબર વગરના એકદમ સહજ એટલે એટલા બધા સહજ કે એમને પુષ્પગુચ્છ હમણાં અર્પણ કર્યો તો અર્પણ કરનારને જ કહ્યું કે અહીંથી પાછો લેતા જજો. આટલું સહજ વ્યક્તિત્વ સામાન્ય રીતે કોઈ સંતનું હોતું નથી. અમારે શિક્ષકોને શીખવ્યું હોય છે કે તમારે ખૂબ ગંભીર રહેવું તો જ તમે શિક્ષક કહેવાઓ, એમ સંતોને કોઈ ગુરુ દક્ષિણામાં કહેતું લાગે છે કે તમારે પણ ઘુવડ ગંભીર રહેવું તો જ તમે સંતમાં ખપો. આ ખપાવા માટેના સંત નથી, એક આદર્શ સંત આપણી વચ્ચે છે. મને તો ઘણી વાર એવું લાગે શ્યામજીભાઈ જે કામ આપ કરી શકો, કે આપણે જેમ પેલી ડાકોરની પદયાત્રા કરીએ ને અંબાજીની પદયાત્રા કરીએ એમ ક્યારેક દંતાલી આશ્રમની પદયાત્રા રાજકોટથી કરવી જોઈએ. કારણ કે પેલી પદયાત્રામાં તો વચ્ચેના ભંડારાનો લાભ લેવા ઘણા લોકો જતા હોય છે. અમારે નજીકમાં અહીંયા વીરનગર વીરપુર છે તો ઘણા લોકો કે રસ્તામાં પગચંપી કરાવવાની બહુ મજા આવે છે. હવે તમે વિચાર કરો કે જે પગચંપી માટે કે ભંડારા માટે જતા હોય એનાથી જલારામ કેટલા રાજી થતા હશે એ આપણને પ્રશ્ન છે. એટલે મને એમ લાગ્યું કે નવો ચિલ્લો પાડનારો આ સમાજ છે. શ્યામજીભાઈને ઓળખું છું, રાજકોટના ભરચક ટ્રાફિકની વચ્ચે જે ઘોડા ઉપર નીકળી શકે છે એનું નામ શ્યામજીભાઈ છે. એટલે મને વિચાર આવ્યો કે આજે હું સૂચન કરીએ કે આજે આપણે જેમ પદ્મભૂષણ મળ્યું અને અહીંયા સ્વામીજી પધાર્યા, આપણે પ્રાર્થના કરીએ કે આવતે જ વર્ષે પદ્મ વિભૂષણ મળે ને આપણે સૌ દંતાલીની પદયાત્રા કરીએ. મિત્રો, વર્ષો પહેલા મને યાદ છે કે આ સભાંગણમાં બહુ જ બેબાક વિચારક ગુણવંત શાહે એક વિધાન કર્યું હતું કે ભારતની અંદર બે જ લોકોના શરીર ઉપર ભગવા વસ્ત્રો શોભે છે, એક દંતાલી આશ્રમના સ્વામી સચ્ચિદાનંદજી અને બીજા ગોરજ મુનિ સેવા આશ્રમના અનુબેન. અનુબેનને આપણે ઓળખ્યા એ પહેલા જતા રહ્યા, પણ આપણે સદભાગ્ય અને સદનસીબ લોકો છીએ કે આપણે ઓળખી શકીએ અને જેના સાનિધ્યમાં બેસી શકીએ એવા સ્વામી શ્રી સચ્ચિદાનંદજી 90 વર્ષની ઉંમરે મારી અને તમારી વચ્ચે છે. 90 વર્ષ થયા. આ જુદા પ્રકારના સંત કેમ છે એનો મને અનુભવ આજથી 32-33 વર્ષ પહેલા થયો છે. અને એટલે કદાચ એમ કહેવાય કે સ્વામીજી વિશેની વાત કરવા માટે હું અધિકારી માણસ છું. અત્યારનો સમય એવો છે કે કોઈ તમને અધિકાર આપતું નથી, તમારે લઈ લેવાના હોય છે, એટલે મેં આ અધિકાર લઈ લીધો છે. એનું કારણ છે કે લગભગ 32-33 વર્ષ પહેલા
સૌરાષ્ટ્રના એક ગિરિનગરમાં એક બહુ મોટી વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓના સંકુલમાં હું કામ કરતો હતો અને ત્યાં મેં સૂચન કર્યું કે આપણે સાધના શિબિર કરીએ. તો કે કોને કરીએ, કોને બોલાવીએ? સ્વામી સચ્ચિદાનંદજીને કહીએ, એ નવા વિચારો આપણા વિદ્યાર્થીઓને આપી શકશે. અને મને યાદ છે કે ઉત્તર ગુજરાતના પ્રોફેસર મોહનભાઈ પ્રજાપતિ અને હું બંને દંતાલી આશ્રમ ગયા અને સ્વામીજીએ સહજતાથી કહ્યું કે એક દિવસ નહીં, ત્રણ દિવસ આવીશ અને ત્રણ દિવસ વિદ્યાર્થીઓ સાથે વન ટુ વન સંવાદ કરીશ. અને અમને તો બહુ જ આનંદ અનંદ થઈ ગયો, ઉછવ થયો, સુંદર આયોજન થયું. એવું નહીં કે પોતાનો સાધનાનું કામ કે શિબિરનું કામ પૂરું થાય એટલે પોતાના રૂમમાં જતા રહ્યા. રાત્રે લોકગાયકોનો કાર્યક્રમ હોય તો એમને આજુબાજુમાં રહેલા વ્યવસ્થાપકોએ પૂછ્યું કે સ્વામીજી આપ જો વહેલા નિદ્રાધીન થવાના હો તો આપના માટે 9 વાગે, તો કે ના કેમ, મારે દિવાળીબેન ભીલને ન સાંભળવા હોય, તમે એકલા સાંભળો એવું થોડું ચાલે. ત્યાં સુધી કે એ વખતેના ભોજન અથવા તો જે કોઈ સાંજનો પ્રસાદ વગેરે હોય એમાં કોઈએ એમ કીધું કે તમે રગડા પેટીસ બનાવવાનો હો તો સ્વામીજી ખાશે હો. એમાં મારા જેવા કોઈ કીધું પૂછી જોઈએ સ્વામીજીને કે લેશે. તો સ્વામીજીને અળવેકથી બાજુમાં જઈને પૂછ્યું કે રગડા પેટીસ તો કે તમે જે ખવડાવશો તે બધું જ ખાઈશ, મને કોઈ બાંધ નથી. ત્યારે જે વિદ્યાર્થીનીઓ એની સેવામાં હતી એને બહુ આશ્ચર્ય થયું કે આ સાધુ છે, સ્વામીજી છે. કારણ કે સ્વામીજીને તો બધા નીતિ નિયમો જ કડક હોય અને એની યાદી પહેલેથી મળતી હોય અને એ પ્રમાણે જ થવું જોઈએ, ન થાય તો સ્વામીજી નારાજ પણ થઈ જાય. 3 વર્ષ લાગલગાટ મને યાદ છે કે સંસ્થામાં સ્વામીજી પધાર્યા. પછીનો મુદ્દો નોંધવા જેવો છે, 3 વર્ષ પછી સ્વામીજીને ખબર પડી કે આ સંસ્થા છે એ એટલા બધા પુણ્યના પૈસામાંથી ઉભી નથી થતી. એટલે અમે 4થે વર્ષે ગયા ત્યારે સ્વામીજીએ કહ્યું કે આ વખતે મારાથી નહીં આવી શકાય, હું તમને જવાબ લખીશ. એક પોસ્ટકાર્ડ આવ્યો, બહુ મોટો પોસ્ટકાર્ડ, અને એમના હસ્તાક્ષરમાં મારી પાસે હજી એ પોસ્ટકાર્ડ છે. એવું લખેલું હતું કે 3 વર્ષ તો હું નિજાનંદથી આવ્યો પણ હવે મને એમ લાગે છે કે આ સંસ્થામાં મારે ન આવવું જોઈએ, એટલે હવેથી નહીં આવું. આવા તો એટલા માટે કહું છું કે નિજાનંદ અંદર ઉગે તો આવે અને અંદર ન ઉગે ને એમ લાગે કે અહીંયા જવા જેવું નથી તો ન જાય, એવા એકમાત્ર સંતનું નામ સ્વામી શ્રી સચ્ચિદાનંદજી.